વેલકમ બેક ટુ ગુજરાતી મીડિયા ફેક્ટરી. આપણી સાથે હું વિવેક અને આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ ગ્રીન લાઇન પ્રોબ્લેમ વિશે. તો ત્યારે મોટા ભાગના લોકોના સ્માર્ટફોનની અંદર ગ્રીન લાઇન પ્રોબ્લેમ આવી રહ્યો છે અને આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. જો સ્કીપ કર્યો તો હવે નેક્સ્ટ તમારા સ્માર્ટફોનમાં પણ ગ્રીન લાઇન ઇશ્યુ આવી શકે છે. અબે સાલે. તો હવે ગ્રીન લાઇન પ્રોબ્લેમ શું છે? કારણ કે પહેલા મોટા ભાગના વનપ્લસના સ્માર્ટફોનની અંદર ગ્રીન લાઇન આવતી હતી, પરંતુ અત્યારે એવું નથી રહ્યું. અત્યારે ઓલમોસ્ટ બધા સ્માર્ટફોનની અંદર ગ્રીન લાઇન પ્રોબ્લેમ આવી રહ્યો છે. Green line problem. Green line issue. Green line. Green line issue. Green line issue. Green line. Green screen issue. તો આ વિડીયોમાં આપણે વાત કરવાની છે ગ્રીન લાઇન પ્રોબ્લેમ શું છે, કઈ રીતે ગ્રીન લાઇન પ્રોબ્લેમ સ્માર્ટફોનની અંદર આવે છે. જેના સ્માર્ટફોનની અંદર ગ્રીન લાઇન ઓલરેડી આવી ગઈ છે, હવે એને શું કરવું જોઈએ, એનું સોલ્યુશન શું છે, અને જેના સ્માર્ટફોનની અંદર ગ્રીન લાઇન ઇશ્યુ નથી આવ્યો, એના ફોનની અંદર ગ્રીન લાઇન ઇશ્યુ ના આવે એના માટે શું શું કરવાનું છે, એ બધી જ વાત હું તમને આ વિડીયોમાં કરવાનું છું. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને જો તમે ચેનલમાં નવા વ્યુઅર છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આવા હાઈ ક્વોલિટી વિડીયોઝ અને એ પણ ગુજરાતી ભાષામાં બનાવવા માટે અમારે ખૂબ જ મહેનત થતી હોય છે અને તમારે એક સબસ્ક્રાઇબ કરવાથી અમને ખૂબ જ સપોર્ટ મળે છે. સો પ્લીઝ સબસ્ક્રાઇબ અવર ચેનલ. તો આ ગ્રીન લાઇન પ્રોબ્લેમને સમજવા માટે મેં આ વિડીયોને 3 પાર્ટમાં ડિવાઈડ કર્યું છે. એમાં સૌથી પહેલા આપણે જોઈશું કે ગ્રીન લાઇન પ્રોબ્લેમ એક્ઝેક્ટલી છે શું. બીજા પાર્ટમાં એ જોઈશું કે ગ્રીન લાઇન પ્રોબ્લેમ આવવાની પાછળના રીઝન શું છે. એ ત્રીજા પાર્ટમાં જોઈશું કે જેના ફોનની અંદર ગ્રીન લાઇન પ્રોબ્લેમ હજુ સુધી નથી આવ્યો, એના સ્માર્ટફોનની અંદર ગ્રીન લાઇન પ્રોબ્લેમ ના આવે એના માટે શું શું ધ્યાન રાખવાનું છે. કોઈ પણ ફોનની અંદર ગ્રીન લાઇન આવવાના મલ્ટિપલ રીઝન હોઈ શકે. અહીંયા હું તમને મેઇન 2 થી 3 રીઝનની વાત કરું છું, જેના કારણે અત્યારે મોટા ભાગના લોકોના ફોનમાં ગ્રીન લાઇન આવી જાય છે. એમાં પહેલું રીઝન છે ફિઝિકલ ડેમેજ. જે હા, તમારા હાથમાંથી જ્યારે પણ ફોન પડી જાય છે અથવા તો ફોન પાણીમાં જતો રહે છે અથવા તો તમે ફોનની સાથે પાણીમાં પડી જાઓ, જો XYZ કોઈ પણ રીઝન હોય કે જેનાથી તમારા ફોનની અંદર ફિઝિકલ ડેમેજ આવે છે. અને એવું જરૂરી નથી કે તમારા ફોનની અંદર જ્યારે ફિઝિકલ ડેમેજ આવે એટલે કે ફોન પડી જાય અને તરત જ તમારા સ્માર્ટફોનની અંદર ગ્રીન લાઇન આવે. આવું નથી હોતું. તમારા ફોનમાં જ્યારે પાણી જતું રહે છે અથવા તો ફોન પડી જાય છે, એના 2 થી 3 મહિના પછી ઓટોમેટિક તમારા સ્માર્ટફોનની અંદર ગ્રીન લાઇન આવી શકે છે. આની પાછળનું કારણ એ છે કે તમારા ફોનમાં જ્યારે ફિઝિકલ ડેમેજ આવ્યું હતું ત્યારે તમારા ફોનની ડિસ્પ્લે અને મધરબોર્ડ આ બંને વચ્ચેનું જે કનેક્શન હતું એ વીક થઈ ગયું હતું અને આના કારણે ધીમે ધીમે તમારા સ્માર્ટફોનની અંદર ગ્રીન લાઇન આવી જાય છે. ફોનમાં ગ્રીન લાઇન પ્રોબ્લેમ આવવાનું બીજું કારણ છે કનેક્ટિવિટી અને ક્વોલિટી કંટ્રોલ. જે અત્યારે સ્માર્ટફોનની ડિમાન્ડ એટલી બધી વધી ગઈ છે કે સ્માર્ટફોન બનાવતી કંપનીઝ અત્યારે સ્માર્ટફોનની ક્વોલિટી ઉપર એટલું બધું ફોકસ નથી કરી રહી. કારણ કે અત્યારે ઘણા બધા લોકોને સ્માર્ટફોન જોઈએ છે. અત્યારે કોઈ પણ તમે શોપકીપર લઈ લો અથવા તો કોઈ પણ મજૂરી કરતા હોય એવા પણ વ્યક્તિઓ પાસે અત્યારે સ્માર્ટફોન હોય છે અને આ વધતી સ્માર્ટફોન ડિમાન્ડના કારણે સ્માર્ટફોન કંપનીઝ છે એ સ્માર્ટફોન બનાવવામાં જે ફોનની ક્વોલિટી છે એના ઉપર અત્યારે એટલું બધું ફોકસ નથી કરી રહી. સ્માર્ટફોન બનવાની પ્રોસેસની વાત કરું તો જેટલા પણ સ્માર્ટફોન જેટલી પણ કંપનીઝ બનાવે છે એનું એક યુનિટ હોય છે. જેમ કે ધારી લો કે કોઈ XYZ સ્માર્ટફોન બ્રાન્ડ છે, એને કોઈ XYZ મોડેલના ફોન બનાવવાના છે, તો એ એક યુનિટ ડિસાઇડ કરે છે જેની અંદર 200, 300, 400, 500 અથવા તો 1000, 1500 યુનિટ બનાવવાના હોય છે. અને આ યુનિટની પ્રોસેસ અત્યારે એટલી બધી ફાસ્ટ થઈ ગઈ છે સ્માર્ટફોનની ડિમાન્ડના કારણે કે સ્માર્ટફોન બ્રાન્ડ અત્યારે એની ક્વોલિટી ઉપર ફોકસ નથી કરી રહ્યું અને મને લાગે છે આ પણ એક રીઝન હોઈ શકે સ્માર્ટફોનની અંદર ગ્રીન લાઇન ઇશ્યુ આવવાનું. અને ત્રીજું રીઝન છે સોફ્ટવેર અપડેટ. જે અત્યારે જેટલા પણ સ્માર્ટફોનની અંદર ગ્રીન લાઇન ઇશ્યુ આવે છે એ બધા યુઝરનું કેવું છે કે સોફ્ટવેર અપડેટ કર્યા પછી એના સ્માર્ટફોનની અંદર ગ્રીન લાઇન ઇશ્યુ જોવા મળ્યો છે. પરંતુ હકીકતમાં શું સોફ્ટવેર અપડેટ આની પાછળનું કારણ છે? તો પર્સનલી મારું માનવું છે કે સોફ્ટવેર અપડેટથી આ મેજર ઇશ્યુ નથી થતો, કારણ કે જેટલા પણ સ્માર્ટફોનની અંદર ગ્રીન લાઇન ઇશ્યુ આવે છે સોફ્ટવેર અપડેટ કર્યા પછી, તો જે સ્પેસિફિક મોડેલમાં ગ્રીન લાઇન ઇશ્યુ આવે છે એ બધા સ્પેસિફિક મોડેલમાં ગ્રીન લાઇન ઇશ્યુ આવવો જોઈએ સોફ્ટવેર અપડેટ કર્યા પછી. પરંતુ એવું એકસાથે નથી જોવા મળતું કે કોઈ પણ એક સ્માર્ટફોનના મોડેલની અંદર ગ્રીન લાઇન ઇશ્યુ આવ્યો સોફ્ટવેર અપડેટ કરવાથી, તો ત્યાર પછી એ બધા સ્માર્ટફોનની અંદર આ ઇશ્યુ જોવા મળ્યો. હકીકતમાં એવું નથી જોવા મળતું. સો એક્ઝેક્ટ રીઝન શું છે? તો મારા રિસર્ચ અકોર્ડિંગ મને એવું લાગે છે કે જેટલા પણ જૂના સ્માર્ટફોન છે જેના 1.5, 2, 3 વર્ષ થઈ ગયા છે એ સ્માર્ટફોનની અંદર સોફ્ટવેર અપડેટ કરવાથી આ ગ્રીન લાઇન ઇશ્યુ આવી રહ્યા છે. આની પાછળનું કારણ એ છે કે જ્યારે પણ કોઈ જૂના સ્માર્ટફોનની અંદર સોફ્ટવેર અપડેટ આવે છે અને યુઝર એના સ્માર્ટફોનને અપડેટ કરે છે, તો આ સોફ્ટવેર અપડેટ દરમિયાન સ્માર્ટફોન છે એનું ટેમ્પરેચર વધી જાય છે, એના ફોનની અંદર હીટ જનરેટ થાય છે અને હીટના કારણે ફોનની જે ડિસ્પ્લે છે એના પિક્સલમાં પ્રોબ્લેમ આવે છે અને આ પિક્સલના કારણે ફોનની અંદર ગ્રીન લાઇન ઇશ્યુ આવી જાય છે. સો મેજોરિટી જેટલા પણ 2 થી 3 વર્ષ જૂના સ્માર્ટફોન છે એની અંદર મને ગ્રીન લાઇન ઇશ્યુ વધારે જોવા મળે અને મોસ્ટ ઓફ યુઝરની કમ્પ્લેન્ટ પણ એ છે કે એના જૂના સ્માર્ટફોનની અંદર આ ગ્રીન લાઇન ઇશ્યુ આવી જાય છે. સો જેટલા પણ જૂના સ્માર્ટફોન છે એની અંદર મોસ્ટ ઓફ આ ગ્રીન લાઇન ઇશ્યુ જોવા મળે છે અને મારા રિસર્ચ અકોર્ડિંગ મને એવું લાગે છે કે મેઇન નવા સ્માર્ટફોનની અંદર સોફ્ટવેર અપડેટથી ગ્રીન લાઇન ઇશ્યુ નથી આવતા, પરંતુ જેટલા જૂના સ્માર્ટફોન છે એને અપડેટ કરવાથી
ફોનમાંથી ગ્રીન લાઇન ઇસ્યુ આવી રહ્યા છે. પણ આનું સોલ્યુશન શું? જેના સ્માર્ટફોનની અંદર ઓલરેડી ગ્રીન લાઇન ઇસ્યુ આવી ગયું છે એને કઈ રીતે આ પ્રોબ્લેમને સોલ્વ કરવી જોઈએ એનું સોલ્યુશન હું તમને જણાવું એ પહેલાં હું તમને કહી દઉં કે ઘણા લોકો યુટ્યુબમાં સર્ચ કરે છે કે હાઉ ટુ સોલ્વ ગ્રીન લાઇન પ્રોબ્લેમ ઇન માય ફોન. એ તો ઠીક છે, ચાલો એની રીતે સર્ચ કર્યું, પરંતુ ઘણા યુટ્યુબર્સ અને ઘણા ક્રિએટરો એના વિડીયા પણ બનાવ્યા છે કે સોફ્ટવેર અપડેટથી અથવા તો તમે કસ્ટમ રોમથી તમારા સ્માર્ટફોનની ગ્રીન લાઇનને રિમૂવ કરી શકો છો. પણ ભાઈ એવું બિલકુલ નથી. આ પ્રોબ્લેમનું એક જ સોલ્યુશન છે અને એ છે ડિસ્પ્લેને ચેન્જ કરવી. જી હા, કારણ કે ગ્રીન લાઇન ઇસ્યુ છે એ કોઈ સોફ્ટવેર પ્રોબ્લેમ નથી, એ ફોનની અંદરના હાર્ડવેરનો પ્રોબ્લેમ છે. એટલે તમે ફોનની અંદર ગમે એટલી સોફ્ટવેર અપડેટ કરશો, ગમે એટલે કસ્ટમ રોમ નાખશો, તમારા સ્માર્ટફોનની અંદર ગ્રીન લાઇન ઇસ્યુ નીકળવાની નથી. તમે એને ડિસ્પ્લે ચેન્જ કરીને જ આ પ્રોબ્લેમને સોલ્વ કરી શકશો. અને તમે જોઈ શકો છો કે એન્ડ્રોઈડ ઓથોરિટી જે ટેક પબ્લિશિંગ ખૂબ જ વેલ નોન વેબસાઇટ છે એણે પણ આર્ટિકલમાં ચોખ્ખા શબ્દોમાં લખ્યું છે કે ગ્રીન લાઇન ઇસ્યુ એક હાર્ડવેર પ્રોબ્લેમ છે, એ તમે કોઈ પણ સોફ્ટવેર અપડેટથી સોલ્વ નહીં કરી શકો. સો આનું એક જ રીઝન છે અને એ છે તમારા ફોનની ડિસ્પ્લેને ચેન્જ કરવી. માટે યુટ્યુબમાં કોઈના પણ વિડીયોઝ જોઈને તમારા સ્માર્ટફોનની અંદર ખોટા અખતરા ના કરતા કે કસ્ટમ રોમ નાખીને અથવા તો સોફ્ટવેર અપડેટ કરીને ફોનમાંથી ગ્રીન લાઇન રિમૂવ થઈ જશે. એ ખોટો ટાઈમ પાસ થશે. એને બદલે તમે જો ગ્રીન લાઇનથી કંટાળી ગયા છો તો ડિસ્પ્લે ચેન્જ કરી નાખો, અધરવાઇઝ આનું બીજું કોઈ સોલ્યુશન નથી. હવે વાત કરીએ એવા લોકોના સ્માર્ટફોન વિશે કે જેના સ્માર્ટફોનની અંદર હજુ સુધી ગ્રીન લાઇન નથી આવી, પરંતુ ઇન ફ્યુચર હવે ગ્રીન લાઇન ના આવે એના માટે શું કરવું જોઈએ એનો જુગાડ હું તમને કહું છું. જો તમારા ફોનની વોરંટી પૂરી થઈ ગઈ છે અને 2 થી 3 વર્ષ જૂનો છે અને તમારા સ્માર્ટફોનની અંદર કોઈ પણ સોફ્ટવેર અપડેટ આવે છે તો તમારે ચોખ્ખા શબ્દોમાં કહી દેવાનું છે કે ભાઈ અમારે અપડેટ કરવાનું થતું નથી, કારણ કે આ અપડેટ કરવાથી તમારા સ્માર્ટફોનના ગ્રીન લાઇન ઇસ્યુ આવી શકે છે. તેમ છતાં પણ તમારું મન ના માનતું હોય કે તમારે ભાઈ સ્માર્ટફોનમાં અપડેટ કરવી જ છે તો તમારે થોડી રાહ જોઈ લેવાની છે 2 થી 3 અઠવાડિયા અથવા તો 1 મહિના સુધી. અને પછી તમારે ઇન્ટરનેટ ઉપર સર્ચ કરવાનું છે તમારી પાસે જે પણ મોડેલ છે એનું નામ લખી અને પછી જોઈ લેવાનું છે કે તમારી પાસે જે સ્માર્ટફોન છે એ બીજા યુઝર યુઝ કરે છે એના સ્માર્ટફોનના ગ્રીન લાઇન ઇસ્યુ આવ્યો છે કે નહીં. જો ના આવ્યો હોય તો તમે અપડેટ કરી શકો છો. બાકી હું તો એમ જ કહું છું જો જૂનો ફોન છે તો તમે સોફ્ટવેર અપડેટ ના કરો તો જ બેટર છે. અને જો તમારો ફોન વોરંટીમાં છે અને તમારા ફોનની અંદર ગ્રીન લાઇન આવી ગઈ છે તો તમે સર્વિસ સેન્ટર પર જઈને તમારા સ્માર્ટફોનની ડિસ્પ્લે ફ્રીમાં ચેન્જ કરાવી શકો છો. પરંતુ અહીંયા એક મેઇન પોઈન્ટ છે, તમારા સ્માર્ટફોનમાં ફિઝિકલી ડેમેજ થયેલું ના હોવું જોઈએ અથવા તો પાણીમાં પણ પડેલો ના હોવો જોઈએ. જો કંપનીવાળાએ થોડું પણ ફિઝિકલ ડેમેજ દેખાયું અથવા તો પાણીમાં પડેલું દેખાયું એટલે કંપનીવાળા સર્વિસ સેન્ટરવાળા તરત જ હાથ ઊંચા કરી લેશે કે ભાઈ અમે આનું કાંઈ પણ સોલ્યુશન નહીં કરી શકીએ. માટે આ વાતને ધ્યાનમાં રાખજો કે તમારા સ્માર્ટફોનમાં વોરંટી છે પરંતુ ફિઝિકલ ડેમેજ છે કે નહીં અથવા તો પાણીમાં પડ્યો છે કે નહીં આ વાતનું ખાસ ધ્યાન રાખજો. જો ના પડ્યું હોય તો તમે ડેફિનેટલી ફ્રીમાં ચેન્જ કરાવી શકો છો, પરંતુ જો ફિઝિકલ ડેમેજ થયું હશે તો ભાઈ કંપનીવાળા કાંઈ નહીં કરી શકે. અને ઘણા સમય પહેલા સેમસંગના એક સ્પેસિફિક મોડેલની અંદર આ ગ્રીન લાઇન ઇસ્યુ આવ્યો હતો કે સેમસંગે જેટલા પણ ફોનની અંદર ગ્રીન લાઇન ઇસ્યુ હતો એની ડિસ્પ્લે ફ્રીમાં ચેન્જ કરી દીધી હતી, પરંતુ ત્યાં એક સ્પેસિફિકલી એણે નોટ એડ કરી હતી કે જો ફિઝિકલ ડેમેજ હશે અથવા તો પાણીમાં પડ્યો હશે તો એ ચેન્જ નહીં કરી શકે. માટે આ વાતને ધ્યાનમાં રાખજો. તો આવી રીતે તમે ગ્રીન લાઇન પ્રોબ્લેમથી બચી શકો છો. બાકી તમારા સ્માર્ટફોનમાં ઓલરેડી ગ્રીન લાઇન ઇસ્યુ આવી ગયો છે અથવા તો તમારા કોઈ ફ્રેન્ડના સ્માર્ટફોનમાં ગ્રીન લાઇન ઇસ્યુ આવ્યો છે તો મને કોમેન્ટ સેક્શનમાં જણાવી દેજો. અને તેમ છતાં પણ જો તમને કાંઈ ગ્રીન લાઇન ઇસ્યુ રિલેટેડ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં પૂછી લેજો, હું બધાને તે રિપ્લાય કરી દઈશ. બાકી વિડીયોને વધુમાં વધુ શેર કરજો જેથી લોકો આ ગ્રીન લાઇન ઇસ્યુથી બચતા રહે. અને ખાસ એન્ડમાં હજુ એકવાર રિમાઇન્ડર આપું છું, ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો કારણ કે આવા બીજા હાઈ ક્વોલિટી ટેક કન્ટેન્ટ આપણી ગુજરાતી ભાષામાં આ ચેનલ પર આવતા રહેશે. મળે નેક્સ્ટ વિડીયોમાં.